ઓકે, રેડિયસ ઓફ ઓર્બિટ, કક્ષાની ત્રિજ્યા. ઓકે, તો રેડિયસ ઓફ ઓર્બિટ બરાબર છે, તો આપણે ત્રિજ્યા, ત્રિજ્યાનું સૂત્ર આપણે તારવાનું છે. તો અહીંયા જો આ ઇલેક્ટ્રોન છે બરાબર છે, એ ન્યુક્લિયસની આસપાસ શું કરી રહ્યો છે, ભ્રમણ કરી રહ્યો છે. ઓકે, હવે અહીંયા એન એટલે ન્યુક્લિયસ આપેલું છે બરાબર, અહીંયા પ્રોટોનની સંખ્યા કેટલી લીધી છે, પ્લસ ઝેડ ઈ છે, ઈ એટલે ઇલેક્ટ્રોન, પ્લસ ઝેડ એટલે મતલબમાં શું આવશે, પરમાણુ ક્રમાંક, એટલે કે પ્રોટોનની સંખ્યા કેટલી લીધી છે, પ્લસ ઝેડ ઈ. હવે અહીંયા ઇલેક્ટ્રોન છે એનું માસ કેટલું લીધું છે, એમ, વેગ કેટલો છે, ઝડપ કેટલી આપેલી છે, વી આપેલી છે. તો ઇલેક્ટ્રોનનું અહીંયા કેન્દ્રગામી બળ એ ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ પરના ધન વિદ્યુતભાર વચ્ચેના કુલંબીય બળ પૂરું પાડે છે. એટલે ઇલેક્ટ્રોન પર લાગતું જરૂરી કેન્દ્રગામી બળ છે એ પણ પૂરું પાડે છે. તો ઇલેક્ટ્રોન છે અને ન્યુક્લિયસ પરના જે ધન વિદ્યુતભાર છે એની વચ્ચે લાગતું જે કુલંબીય બળ છે એ શું પૂરું પાડે છે. તો અહીંયા કેન્દ્રગામી બળ શું આવશે, એમ વી સ્ક્વેર બાય આર ઇઝ ઇક્વલ ટુ 1/4π0 ઇન્ટુ ઝેડ ઇ સ્ક્વેર અપોન આર સ્ક્વેર. અહીંયા તમે જોઈ શકો તો ઝેડ ઇ ઇન્ટુ ઇ એટલે શું આવશે, ઝેડ ઇ સ્ક્વેર અપોન આર સ્ક્વેર, ઇક્વેશન નંબર 1. તો આપણે હમણાં બોહર અધિતર્ક જોયો, એમાં ફર્સ્ટ પ્રમાણે આપણે જોઈએ તો ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન છે એલ ઇઝ ઇક્વલ ટુ એમ વી આર ઇઝ ઇક્વલ ટુ એન એચ અપોન 2π. ઓકે, અહીંયા ડાયાગ્રામમાં જોઈ શકો છો બરાબર છે, એમ વી લમ આર, અહીંયા જો ખૂણો કેટલાનો બને છે, 90 ડિગ્રી. તો એમ વી આર ઓકે કેટલાનો એંગલ બને છે, 90 ડિગ્રી. ઓકે, તો અહીંયા શું આવશે, એમ વી આર. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો જ્યાં એન ઇઝ ઇક્વલ ટુ 1, 2, 3, 4, 5. ઓકે, વેલ્યુ તમે શું કરી શકો છો, અહીંયા પુટ કરી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો એમ સ્ક્વેર, બંને બાજુ આપણે સ્ક્વેર લઈ લઈએ તો એમ સ્ક્વેર વી સ્ક્વેર આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એન સ્ક્વેર એચ સ્ક્વેર અપોન 4π r² વી સ્ક્વેરને કરતા બનાવી દો તો શું આવશે, એન સ્ક્વેર એચ સ્ક્વેર અપોન એમ સ્ક્વેર આર સ્ક્વેર 4π² ઇક્વેશન નંબર 3. સમીકરણ 3ની કિંમત સમીકરણ 1માં તમે મૂકો. ઓકે, તો કિંમત તમે એમાં મૂકી દેશો બરાબર છે. તો ફાઇનલી આપને સૂત્ર કયું મળશે, આર ઇઝ ઇક્વલ ટુ એન સ્ક્વેર બ્રેકેટમાં એચ સ્ક્વેર એપ્સિલન 0 અપોન પાઈ ઝેડ ઇ સ્ક્વેર ઇન્ટુ એમ, આપને શું મળશે સૂત્ર. ક્લિયર? તો આપને ત્રિજ્યાનું સૂત્ર મળી ગયું. મોસ્ટ આઈએમપી છે અહીં આપણે જોઈએ બરાબર છે, આર એન ઇઝ ઇક્વલ ટુ હવે એન સ્ક્વેર અને ઝેડ ને આપણે શું કરી નાખીએ, કોમન લઈ લઈએ. તો અહીંયા એચ એપ્સિલન 0 પાઈ ઈ અને એમ. ઓકે, તો બધાની જો વેલ્યુ પુટ કરવામાં આવે તો આપણે કેટલી વેલ્યુ મળશે, 0.53 એંગસ્ટ્રોમ. ઓકે, તો આપણે એક સૂત્ર મળશે 0.53 n² / z એંગસ્ટ્રોમ. બોહરની રેડિયસ કહેવામાં આવે છે એ નોટ ઇઝ ઇક્વલ ટુ 0.53 એંગસ્ટ્રોમ. ઓકે, જેને આપણે 5.3 × 10^-11 મીટર પણ લખી શકાય છે. ઓકે, તો એક સૂત્ર આ પણ આપણે મળશે, આર એન ઇઝ ઇક્વલ ટુ એન નોટ એન સ્ક્વેર બાય ઝેડ. ક્લિયર? અહીંયા આપણે એમ છે તો શું આવશે, ઇલેક્ટ્રોનનું માસ ઈ, 20 બાર પાઈની કિંમત મૂકો, એચની કિંમત મૂકો, એપ્સિલન 0ની કિંમત મૂકો. ક્લિયર? તો ફાઇનલી આપણે એક આ સૂત્ર મળશે, આર એન ઇઝ ઇક્વલ ટુ એન નોટ ઇન્ટુ એન સ્ક્વેર બાય ઝેડ. ક્લિયર? તો મોસ્ટ ટાઈમ પી સૂત્ર ઘણા ખરા ક્વેશ્ચન આમાંથી પૂછાય છે.